ઘણા વર્ષોથી વેરાવળમાં બહુ મોટું નામ છે, જે અત્યારે રાજકોટમાં બી અવેલેબલ છે. અને અહીંની સ્પેશિયાલિટી તમને કહું, ક્રીમ સોડા. લગભગ મારા જેવા ઘણા લોકો હોય છે ને કોઈથી ક્રીમ સોડા નહીં પીધી હોય. અને જે સૌરાષ્ટ્રમાં સૌથી વધારે હોટ ફેવરિટ કહેવાય છાશ સોડા, એ અહીંયા બહુ મસ્ત મળે છે. એકચ્યુઅલમાં આ જગ્યાએ અહીંનો મિલ્ક શેક અને થિક શેક બી એટલો જ ફેમસ છે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. અને અત્યારે હું રાજકોટ શહેરમાં સાધુ વાસવાણી રોડ ઉપર કોપર સ્ટોન બિલ્ડિંગની એક્ઝેક્ટ સામે રાજેન્દ્ર સોડામાં આવ્યો છું. આ જગ્યાએ આવવાનું મેઇન રીઝન તમને કહું, ઘણા વર્ષોથી વેરાવળમાં બહુ મોટું નામ છે, જે અત્યારે રાજકોટમાં બી અવેલેબલ છે. અને અહીંની સ્પેશિયાલિટી તમને કહું, ક્રીમ સોડા. લગભગ મારા જેવા ઘણા લોકો હોય છે ને કોઈથી ક્રીમ સોડા નહીં પીધી હોય. ક્રીમ સોડા પછી અહીંની જે લીંબુ સોડા મળે છે, એ કંઈક 6-7 મસાલા નાખીને બનાવે છે. અને જે સૌરાષ્ટ્રમાં સૌથી વધારે હોટ ફેવરિટ કહેવાય છાશ સોડા, એ અહીંયા બહુ મસ્ત મળે છે. અને મેજોરિટી ઘણી બધી જગ્યાએ એવી હોય છે કે જ્યાં તમે જોતા હોય કોલ્ડ ડ્રિંક્સની દુકાને લોકો શરબત અને સોડા પીતા હોય છે. એકચ્યુઅલમાં આ જગ્યાએ અહીંનો મિલ્ક શેક અને થિક શેક બી એટલો જ ફેમસ છે. કેવી રીતે બનાવે છે, કેવો છે ટેસ્ટમાં, એ બધું આપણે અંદર જઈને ટ્રાય કરશું. ચાલો શરૂ કરીએ. કેમ છો સાહેબ? મજામાં આનંદભાઈ. કેમ છો? બસ મજામાં. તમારું નામ શું છે સાહેબ? નિકેશ. નિકેશભાઈ. અને ઓમ જે તમારી વેરાવળની પેઢી છે એને અંદાજે કેટલા વર્ષથી આવી છે? એને અંદાજે 30 વર્ષ આસપાસ. ઓકે, 30 વર્ષ થઈ ગયા. હવે સ્પેશિયાલિટીમાં શું છે? અમારી સ્પેશિયાલિટી સોડા છે, છાશ સોડા છે, લીંબુ સોડા છે, જીરા સોડા છે. અને અમે લોકો અત્યારે 7 થી 8 જાતના મસાલા નાખી અને મસાલાથી એકદમ ભરપૂર બનાવીએ છીએ. ઓકે, તો સૌથી પહેલાં આપણે કઈ સોડા ટ્રાય કરશું? સૌથી પહેલાં તમને લીંબુ સોડા ટ્રાય કરાવું અને પછી હું તમને છાશ સોડા ટ્રાય કરાવું. ઓકે. આ લીંબુ સોડા બને છે ને? હાજી, આ લીંબુ સોડા બને છે. ઓકે, આ 1 2 3 4 5 આટલા બધા પ્રકારના મસાલા? 6. એકદમ મસાલાથી ભરપૂર રહેશે. 7. ઓકે. અને આ મોંઘા મહિલા લીંબુ લીંબુ ક્વોલિટીમાં કોઈ પણ કોમ્પ્રોમાઇઝ નહીં. ઓકે. ફૂલ લીંબુ ને ફૂલ મસાલાથી ભરપૂર રહેશે. લીંબુ સોડાની કિંમત શું રહેશે? લીંબુ સોડા આપણે 20 રૂપિયા. 20 રૂપિયા. ઓકે. લ્યો આનંદભાઈ, ટેસ્ટ કરીને કયો. આ એક તો ગરમી એવી છે અને તમારી આ સોડા પીને ખરેખર એકદમ રિફ્રેશ થઈ ગયા. જે મેઇન જે ટેસ્ટ છે ને એ હકીકતે કંઈક મસાલાનો જ છે. એકદમ મસાલાવાળું જ રહેશે. મસાલાથી ભરપૂર. હવે આપણે કઈ બનાવશું? હવે આપણે છાશ સોડા બનાવશું, જે સૌરાષ્ટ્રમાં સૌથી વધારે ચલણ છે. અને મેઇન વસ્તુ એ કે એમાં ડાયજેસ્ટ ને એના માટે એકદમ સારી, ને એ પણ એકદમ મસાલાથી ભરપૂર રહેશે. આ શું છે? દહીં છે ને? આ દહીં છે. અને આપણી છાશ સોડા પણ બધા લોકો કરતાં ઠીક આવશે. જનરલી બધા લોકો છે એ છાશ નાખે અને સોડા નાખે છે. આપણે લોકો છે ને એ પ્યોર દહીંમાંથી બનાવીએ છીએ અને એકદમ ઠીક બનાવીએ છીએ. ઓકે. આની કિંમત શું રહેશે? આમની કિંમત 30 રૂપિયા છે. 30. ઓકે. આ ઉપર છે ને શેકેલું જીરું ઉમેર્યું છે
અને બાકી જે એમના અમુક જે મસાલા હતા એને લીધે વધારે મજા આવી. આના સિવાય હજી મેં એવું સાંભળ્યું છે કે કંઈક ક્રીમ સોડા આપણે બનાવી છે. ક્રીમ સોડા આપણી સ્પેશિયલ છે એમ. અને એકદમ યુનિક અને એકદમ નવો ટેસ્ટ. ઓકે, હવે એ બનાવીએ તો આપણે. શ્યોર. આનંદભાઈ, તમે જે બરફ જુઓ છો ને, એ આપણો ખુદનો બનાવેલો છે આરો પ્લાન્ટ મિનરલ વોટરમાંથી. અને આપણે બરફ પણ તૈયાર નથી લેતા બહારથી. કેમ કે ત્યાંનું પાણી આપણને ખુદને ના ખબર હોય કેવું હોય છે કેવું ના હોય છે. એ એક સારી વાત કહેવાય. એટલે આટલો ભૂકો હતો એકદમ. જી. આની કિંમત શું રહેશે? આમની કિંમત 15 રૂપિયા રહેશે. અને આ ક્રીમ સોડા કઈ રીતે કયો છો તમે? એ એક છે ને વેનીલા ટાઈપ ટેસ્ટ આવે છે અને આખો એક યુનિક ટેસ્ટ છે. ઓકે. સોડામાં આ ટેસ્ટ હજી સુધી કોઈ નથી આપી શક્યું. ગુજરાતમાં ક્યાંય નહીં. ગુજરાતમાં ક્યાંય નહીં. સ્લાઇડ આમ ટેસ્ટ લાગે ઓલું વેનીલા આઈસ્ક્રીમ ખાતા હોય ને એવો. આ વસ્તુ ખરેખર મેં તો પહેલી વાર ટ્રાય કરી. બીજે ક્યાંક મળતું તો હશે ને આવું કંઈક? મળે પણ બહુ ઓછું. પણ ટેસ્ટ વાઇઝ ધી બેસ્ટ રહેશે. આ બેસ્ટ રહેશે. તો આ ટૂંકમાં ટેસ્ટ એવો છે કે જેને ભાવે એને ભાવે. એકદમ યુનિક ટેસ્ટ. યુનિક ટેસ્ટ છે. વેનીલા એકદમ ટેસ્ટ છે. તમને આઈસ્ક્રીમ બેઝમાં સોડા મળશે. મસ્ત છે. ઘણી બધી સોડા ટ્રાય કરી. હવે છે ને મેઇન તો મને વધારે પડતું આઈની જે મજા આવતી હોય ને એ જે થીક શેક. અને જે મને એકવાર એમની સાથે વાત કરતો ને ત્યારે મને વાત કરી હતી ભાઈએ કે જે એ જે થિકનેસ હોય ને એ ઘણી જગ્યાએ પાવડરમાંથી નહીં બનાવવામાં આવતી હોય. મેજોરિટી પાવડર ફોર્મમાંથી આઈસ્ક્રીમ બનાવીને એમાંથી એ લોકો થિક શેક બનાવે છે. પણ આપણે લોકો છે ને પ્યોર આઈસ્ક્રીમમાંથી થિક શેક બનાવીએ છીએ. ઓકે, એટલે એ ફેર પડે થોડો. હા, અને ઓરિજિનાલિટી જે છે ને એ આઈસ્ક્રીમનું જ થિક શેક હોવું જોઈએ. ઓકે. અને મેઇન બીજું તમને કહું ને તો તમે કમ્પેર કરશો ને પ્રાઇઝની, થિક શેક હોય કે બીજી ઘણી બધી વસ્તુઓ છે. રાજકોટમાં એવી જગ્યાએ છે જ્યાં 40 થી 50 રૂપિયાની ખાલી સાદી સોડાઈ મળે છે. તો અહીંયા 20 રૂપિયામાં તમે જોઈ જે રીતના લીંબુ સોડા બનાવી, એટલે સારી વાત કહેવાય. હવે શું ટ્રાય કરશું? હવે હું તમને થિક શેક ટ્રાય કરાવું. થિક શેક ટ્રાય કરીએ. આ ચોકલેટ આઈસ્ક્રીમ લીધો અને હવે મિલ્ક ઉમેર્યું એમાં થોડું. આની શું કિંમત રહેશે? આની 170. 170. ઓકે. લ્યો આનંદભાઈ, આપણું કાજુ ચોકલેટ થિક શેક. ફાઇનલ પ્રોડક્ટ. ભાઈ આ 170 રૂપિયા કિંમત છે. અને થિક શેક થિક કેમ કહેવાય જોવો તમે. અને આ જે ફ્લેવર છે એ સૌથી મારી પ્રિય છે. અને અંદાજે આ ભાઈની 170 રૂપિયા કિંમત છે, પણ અંદાજે રાજકોટ શહેરમાં 170 થી 190 રૂપિયાની વચ્ચે આ ચોકલેટ કાજુની કિંમત હોય છે. હવે આપણે ટ્રાય કરીએ. ટુ ગુડ હો ભાઈ, મજા આવી. લગભગ મેજોરિટી આઈટમ મેં અહીંયા બતાવી દીધી છે તમને. અને સૌથી વધારે મને જે પસંદ હતું એ જે અહીંની લીંબુ સોડા, છાશ સોડા, અને ત્રીજું છે થિક શેક. અને ભાઈનો સ્વભાવ સારો છે, દિલદાર છે.
મેઇન તો શું છે કે ખવડાવી શકે ને કોઈ બી વ્યક્તિ, જેનું દિલ મોટું હોય ને એ વધારે લોકોના દિલ જીતી શકે. અને મને ખરેખર મજા આવી. તમારા લોકોને આ જગ્યાએ જો મુલાકાત લેવી હોય તો એક્ઝેક્ટ લોકેશન આપણે શું કહેવાય સાહેબ? રાજેન્દ્ર સોડા, ઓસ્કાર પ્લાઝા, નિયર ટાઇટનનો શોરૂમ, સાધુ વાસવાણી રોડ, મેઇન રોડ. ઓકે. અને અહીંની એટલી ચોખ્ખાઈ બી એટલી સરસ હોય છે. અને હવે હું આ વિડીયોને વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો આગળ શેર કરી દેજો, લાઇક કરી દેજો અને કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે સાધુ વાસવાણી રોડ ઉપર રહેતા હોય તો અહીંયા કોને કોને શેક અથવા સોડા પીધી છે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.